નમસ્તે મિત્રો, આજે આપણે WhatsAppની બે નવી અપડેટ વિશે જાણીશું કે જેનાથી આપણા રૂટીન લાઈફની અંદર ઘણો એવો ફાયદો થશે। મેં પર્સનલી આનો ઉપયોગ કર્યો છે, આ બે નવા અપડેટ્સનો મેં ઉપયોગ કર્યો છે અને એનાથી મારું જે રૂટીન લાઈફ છે, જે મારું WhatsAppની અંદર કંઈ બી હું મેસેજ કરું છું તો એની અંદર મને ફાયદો થયો છે અને કેવી રીતે ફાયદો થયો છે તે આપણે જાણીશું। સાથે સાથે એક બીજી એક અપડેટ છે કે જેનાથી આપણે કોઈ ગ્રુપની અંદર કોઈ ઇમ્પોર્ટન્ટ મેસેજ નાખ્યો છે અને તે આપણા ગ્રુપના મેમ્બર્સને વારે ઘડીએ જોવાની ફરજ પડે છે, તો એને આપણે પિન કરવો હોય તો પણ આપણે એ પિન કરી શકીએ છીએ। પિન મતલબ કે WhatsAppનું ગ્રુપ આપણે નોર્મલ જે ચાલતું હોય એ ચાલી શકે, પરંતુ એની અંદર આપણે એક નવી એક પિનનું ઓપ્શન આવેલું છે કે જે એડમિન હોય એ WhatsAppની અંદર કોઈ ઇમ્પોર્ટન્ટ મેસેજ હોય તેને પિન કરી શકે છે, જેનાથી ગ્રુપના દરેક સભ્યો એને જ્યારે બી ઓપન કરે ત્યારે એ રિમાઇન્ડર કરાવતું રહે કે આપણે આના ઉપર આજે વર્ક કરવાનું છે અથવા આ મહિનો આપણે એના ઉપર વર્ક કરવાનું છે। એ ખૂબ જ સરસ મને એ અપડેટ્સ લાગી છે। અને રૂટીનની અંદર આપણને મોટા ભાગે પહેલા એવો પ્રશ્ન હતો કે આપણે કોઈ વ્યક્તિને ફોન કરીએ છીએ અને આપણે કહીએ કે મને આ ડેટા જે છે અથવા આ ફોટો છે અથવા આ કઈ બી ડોક્યુમેન્ટ્સ છે તો એનો તું મને ફોટો WhatsApp કરી દે। તો એમાં શું થતું હતું કે સામેવાળું વ્યક્તિ આપણને કહે કે આ તમારો WhatsApp નંબર છે, પણ ના, ઘણીવાર કેવું થતું હોય આપણે કોઈને ફોન કરવા માટે અલગ નંબર હોય અને WhatsApp માટે અલગ નંબર હોય, પરંતુ જ્યારે આવો પ્રશ્ન ઊભો થતો હોય છે તે વખતે પાછું આપણે શું કરવું પડે છે, આપણે જે WhatsApp નંબર વાપરીએ છીએ તે વ્યક્તિને આપણે કહેવું પડે છે, કાં તો પછી એ વ્યક્તિ જો WhatsApp યુઝ કરતું હોય તો એના ઉપર આપણે હાય લખીને મોકલવું પડે છે। પરંતુ આવું ન કરવું પડે તો એના માટે એક સરસ અપડેટ આવી છે કે WhatsAppની અંદર આપણે જે પ્લે સ્ટોરમાંથી જે WhatsApp વાપરીએ છીએ તો એ પ્લે સ્ટોરના WhatsAppની અંદર જ આપણે એક બીજું એક એકાઉન્ટ એડ કરી શકીએ છીએ, જેનાથી શું થશે, આપણે એક WhatsApp નંબર તો છે જ, પણ એનાથી બીજો WhatsApp નંબર એક જ WhatsAppમાં આપણે વાપરવો હોય તો તે ઇઝીલી આપણે વાપરી શકીએ છીએ। તો તે કેવી રીતે કરી શકાય છે તેના વિશે આપણે થોડું વધુ જાણીએ। મિત્રો, વિડીયોને શરૂ કરતા પહેલા હું આપને વિનંતી કરીશ કે જો આપે હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ અચૂક કરી લેશો, જેનાથી જ્યારે હું આવા અવનવા વિડીયો અપલોડ કરીશ તો તેની નોટિફિકેશન આપના મોબાઈલ ઉપર તરત જ મળી જશે। તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ। મિત્રો, સૌથી પહેલા તમારે પ્લે સ્ટોરમાં જઈને WhatsAppને અપડેટ કરી લેવાનું છે। WhatsApp અપડેટ થઈ જાય ત્યારબાદ તમારે ઓપન કરી લેવાનું છે। WhatsApp ઓપન થઈ જાય ત્યારબાદ તમારા પર્સનલ મેસેજીસ અને ગ્રુપ ચેટ કરેલા હશે તે તમને જોવા મળશે। એની અંદર આપણે પહેલી ટ્રીક શીખી લઈએ તો કોઈ પણ એક ગ્રુપ આપણે ઓપન કરવાનું છે। સમજો કે હું આ એક ગ્રુપ છે તેને ઓપન કરી લઉં છું। એ ગ્રુપ ઓપન થઈ જશે ત્યારબાદ તમને એ ગ્રુપનું જે ચેટ છે તે તમને જોવા મળી જશે। હવે તમારી કંપનીનું ગ્રુપ હોય, તમારી ઓફિસનું ગ્રુપ હોય કે કોઈ સેલ્સનું તમારું ગ્રુપ હોય તો આ મહિનાની અંદર તમારે આના ઉપર કામ કરવાનું છે। તો એવું તમે કોઈ પ્રોજેક્ટ તમે પ્લાન બનાવ્યો હોય તો એ મેસેજ વારી ઘડીએ જોવાની ફરજ પડતી હોય છે। તો એના માટે શું થાય કે આપણે આમ ઉપર નીચે કરીને જોવાનું થતું હોય છે, પરંતુ એવું ન થાય તો એના માટે મેં અગાઉ વાત કરી એ પ્રમાણે કે કોઈ પણ ઇમ્પોર્ટન્ટ મેસેજ હોય તો એને આપણે શું કરી શકીએ છીએ, પિન કરી શકીએ છીએ। હવે એક આપણે આ ફોટો ઓપન કરીએ તો આ ફોટા ઉપરથી આપણે ટીમને એક કામ આપવું છે કે આપણે આ રીતનું પ્લાનિંગ કરી અને એક સરસ ડિઝાઇનિંગ સ્ટ્રક્ચર તૈયાર કરવાનું છે, તો વારી ઘડીએ આ ફોટો જોવાની ફરજ પડશે। તો એના માટે આપણે શું કરવાનું છે, તો અહીંયા આ ફોટાને ફક્ત સિલેક્ટ કરવાનો છે અને અહીંયા 3 ડોટ ઉપર ક્લિક કરી અને અહીંયા પિન આપી દેવાની છે। તો અહીંયા તમને પૂછશે કે 24 કલાક માટે, 7 દિવસ માટે કે 30 દિવસ માટે। તો કોઈ પણ પ્રોજેક્ટ હોય તો આપણે 1 મહિનાનું પ્લાનિંગ સાથે લેતા હોઈએ છીએ કે આ મહિનાની અંદર આપણે આ ટાર્ગેટ એચીવ કરીશું। તો અહીંયા 30 સિલેક્ટ કરી લેવાનું છે અને અહીંયા પિન આપી દેવાની છે। ત્યારબાદ એ પિન થઈ જશે તે તમને અહીંયા ઉપર જોવા મળી જશે। ત્યારબાદ તમે કોઈ પણ મેસેજ જે હશે એ તમે નોર્મલ જે ચેટ કરતા હોય આપણે એ આપણને જોવા મળતું હોય છે। હવે દાખલા તરીકે વારી ઘડીએ તમારે એ જોવાની જરૂર છે તો એના માટે ફક્ત આ જે પિન છે તેના ઉપર જ ક્લિક કરવાનું, એટલે ઓટોમેટિકલી એ ફોટા ઉપર ડાયરેક્ટ જે તે ગ્રુપનો સભ્ય છે એ પહોંચી જશે, એટલે એને કોઈ પણ મેસેજ છે જે ઇમ્પોર્ટન્ટ છે તે શોધવામાં સરળતા રહેશે।
હવે આપણે બીજી ટ્રીક શીખી લઈએ કે એક જ WhatsAppની અંદર આપણે બીજો નંબર જો એડ કરવો હોય તો તે કેવી રીતે કરી શકાય છે. સૌથી પહેલા તમારે અહીંયા 3 ડોટ ઉપર ક્લિક કરવાનું છે. તમે 3 ડોટ ઉપર ક્લિક કરશો ત્યારબાદ અહીંયા સેટિંગ ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમને એક ઘડિયાળનું ઓપ્શન દેખાતું હશે તો તે ઘડિયાળના ઓપ્શન ઉપર તમારે ક્લિક કરવાનું. જેવું તમે ઘડિયાળના ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે નીચે તમને એડ એકાઉન્ટ લખેલું આવશે, તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે તેના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમારે જેમ નવું WhatsApp આપણે ચાલુ કર્યું હોય તેવું તમને ઇન્ટરફેસ જોવા મળશે. આમાં ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આપણું જે જૂનું WhatsApp છે એ તો ચાલુ જ છે. એટલે તમને એવું થાય કે આપણે જૂનું WhatsApp છે એ મેસેજીસ છે એ જતા રહ્યા, ના એવું નથી. આ નવા WhatsApp માટેની જે નવું WhatsApp આપણે ઇન્સ્ટોલ કર્યું હોય સેમ પ્રોસેસ આવશે. બાકી જૂનું જે WhatsApp છે એ તો એમ જ રહેવાનું છે. ત્યારબાદ અહીંયા એગ્રી એન્ડ કન્ટિન્યુ આપી દેવાનું છે અને અહીંયા જે તમારો બીજો નંબર જે છે એ WhatsApp નંબરમાં તમારે એડ કરવો છે. ઓલરેડી તમે WhatsApp વાપરો છો એના સિવાયનો નંબર જે તમારા મોબાઈલમાં છે અથવા બીજા કોઈ મોબાઈલમાં છે તો એ નંબર અહીંયા તમારે એન્ટર કરી દેવાનો છે. ત્યારબાદ તમારે નેક્સ્ટ આપી દેવાનું. અહીંયા વેરીફાઈ માટે પૂછશે કે આ ખરેખર આ જ નંબર છે એવું કન્ફર્મેશન આપવાનું છે, તો આપણે યસ આપી દેવાનું. અહીંયા 6 આંકડાનો OTP આવશે, એ ઓટોમેટિક રિસીવ કરી લેશે એટલે આપણે આગળ પ્રોસેસ કરવાની જરૂર નહીં પડે. અહીંયા આપણે ફોટો એડ કરવો હોય તો કરી શકીએ, અહીંયા પર્ટિક્યુલર કંઈ નામ આપવું હોય તો આપણે આપી શકીએ. હમણાં હું કશું જ નથી આપતો, અહીંયા નેક્સ્ટ આપી દઉં છું. અહીંયા ઈમેલ આઈડી પણ તમે આપી શકો છો. ઈમેલ આઈડી ન આપવું હોય બેકઅપ માટે તો તમે અહીંયા નોટ નાઉ આપી દેવાનું. ત્યારબાદ તમારું જે બીજા નંબરનું જે WhatsApp છે તે અહીંયા સ્ટાર્ટ થઈ જશે. અહીંયા સેન્ડનું ઓપ્શન છે તેના પર ક્લિક કરશો એટલે તમારા જેટલા પણ કોન્ટેક્ટ છે તેના ઉપરથી તમે નવા નંબર ઉપરથી તમે ચેટ કરી શકો છો. હવે તમને લાગ્યું કે આ મારો સેકન્ડરી નંબર છે તો મારે હવે જે મારો મેઇન નંબર છે એ નંબર પર પાછું જવું છે તો એના માટે સેમ પ્રોસેસ કરવાની છે. અહીંયા 3 ડોટ ઉપર જવાનું છે, સ્વિચ એકાઉન્ટ લખેલું છે તેના ઉપર ક્લિક કરવાનું છે. ઓટોમેટિકલી તમારો જે બીજો નંબર છે તે નંબર અહીંયા સ્ટાર્ટ થઈ જશે એટલે કે તે નંબરનું WhatsApp અહીંયા સ્ટાર્ટ થઈ જશે. એટલે મિત્રો તમારે કોઈ અલગ એપ્લિકેશન કે અલગ થર્ડ પાર્ટી એપ્લિકેશનનું WhatsApp એ વાપરવાની હવે જરૂર નહીં પડે. તમે જ્યારે જરૂર પડે ત્યારે તમે WhatsAppની અંદર એકાઉન્ટ સ્વિચ કરી શકો છો. અને ખાસ બાબતે તમને એવું થયું કે આ જેમ 2 એકાઉન્ટ કરે એવું ત્રીજું એકાઉન્ટ કરવું હોય તો ત્રીજું એકાઉન્ટ નહીં થઈ શકે. ફક્ત 2 એકાઉન્ટ સીમિત પૂરતું જ છે. એનો મતલબ એ કે WhatsAppની અંદર તમે એક સાથે 2 જ નંબર એક્ટિવ રાખી શકો છો, જેનાથી તમે ઇઝીલી આનો તમે ઉપયોગ કરી શકો છો. મિત્રો આશા છે કે તમને આ વિડીયો ખૂબ જ ઉપયોગી લાગ્યો હશે અને આપને જો આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અને હા, આપ જો આ ચેનલ ઉપર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ અચૂક કરી લેશો, જેનાથી જ્યારે હું આવા અવનવા વિડીયો અપલોડ કરીશ તો તેની નોટિફિકેશન આપના મોબાઈલ ઉપર તરત જ મળી જશે. તો ચાલો મિત્રો મળીશું એક નવા વિડીયોમાં.